હેલો ફ્રેન્ડ્સ, હું મિત સિંગાલા મારી યુટ્યુબ ચેનલ માં કુકિંગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે। તો ફ્રેન્ડ્સ, આજે આપણે આલુ પૂરી બનાવવાની છે। તો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ। બાઉલમાં આપણે 1 કપ પાણી એડ કરવાનું છે। ત્યાર પછી તમે 120 ગ્રામ પીળા સૂકા વટાણાને એડ કરવાના છે। પછી તેને કુકરમાં બાફવા માટે મૂકી દેવાના છે। પછી તમે 1 ટેબલસ્પૂન આપણે મીઠું એડ કરવાનું। ફ્રેન્ડ્સ, આપણા વટાણા એકદમ તૈયાર થઈ ગયા છે। ત્યાર પછી આપણે 1 બાફેલા બટેકાના ટુકડા લેવાના છે। એક બાઉલમાં આપણે 3 ટેબલસ્પૂન તેલ એડ કરવાનું છે। ત્યાર પછી તેમાં અડધી ટેબલસ્પૂન હિંગ, 1 ટેબલસ્પૂન હળદર, 3 થી 4 મીઠા લીમડાના પાંદડાને એડ કરી તેમાં આપણે બટેકાને એડ કરી દેવાના છે। ત્યાર પછી તેમાં આપણે સૂકા વટાણાને એડ કરી દેવાના છે। સરખી રીતે હલાવીને મિક્સ કરી દેવાનું છે। ત્યાર પછી તેમાં 1 ટેબલસ્પૂન આપણે ખાંડ અથવા મિશ્રી એડ કરી દેવાની છે। સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવાનું છે। પછી તેને સરખી રીતે મિક્સ કરીને દબાવીને તેને થોડું ખાટું કરી દેવાનું છે। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો ચણાનો રગડો એકદમ તૈયાર થઈ ગયો છે। ત્યાર પછી તેમાં આપણે લીલી કોથમીરને એડ કરી દેવાની છે। ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે આલુ પૂરીની પૂરી બનાવવાની છે। માટે સૌપ્રથમ આપણે 250 ગ્રામ ઘઉંનો લોટ લેવાનો છે। તે લોટને ફ્રેન્ડ્સ આપણે આટલો કડક બાંધવાનો છે। પછી તેને આપણે રોટલી વણી લેવાની છે। તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો। ફ્રેન્ડ્સ, આપણી રોટલી તૈયાર થઈ જાય ત્યાર પછી કોઈ પણ નાના વાસણ વડે આવી રીતના આપણે તે રોટલીમાં કટ કરી લેવાની છે। તે આલુ પૂરી આવી રીતના કટ થઈ જાય ત્યાર પછી આપણે તળવા માટે એક બાઉલમાં થોડું તેલ મૂકીને તે ગરમ થઈ જાય ત્યાર પછી તેને આપણે તળવા માટે નાખવાની છે। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી પૂરી આટલી ફૂલી જાય ત્યાર પછી આપણે તેને એક વાસણમાં કાઢી લેવાની છે। તો ફ્રેન્ડ્સ, આપણી આલુ પૂરીની પૂરી એકદમ તૈયાર થઈ ગઈ છે। તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો। ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે ધાણા અને મરચાંની ચટણી લેવાની છે, કોકમની ચટણી લેવાની છે, આલુ પૂરીની સેવ લેવાની છે, ત્યાર પછી ઝીણી ખમણેલી કોબીજ લેવાની છે અને કાંદાની ચિપ્સ લેવાની છે। ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે આલુ પૂરીને એક પ્લેટમાં ગોઠવી લેવાની છે। આપણી પૂરી ગોઠવાઈ જાય ત્યાર પછી તેમાં આપણે બટેકા અને સૂકા ચણાનો જે ગ્રેવી બનાવેલી છે તેની ઉપર આપણે થોડીક એડ કરી દેવાની છે। ત્યાર પછી તેમાં આપણે ધાણા અને મરચાંની ચટણીને એડ કરી દેવાની છે। તે તમારા સ્વાદ અનુસાર તમે એડ કરી શકો છો। ત્યાર પછી આપણે કોકમની ચટણીને તેની ઉપર એડ કરવાની છે। તે પણ તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો। ત્યાર પછી આપણે ખમણેલી કોબીજને તેની ઉપર એડ કરવાની છે। ત્યાર પછી આપણે કાંદાને એડ કરવાના છે। ત્યાર પછી આપણે આલુ પૂરીની સેવ એડ કરવાની છે। તે સેવ તમે થોડીક વધારે નાખશો તો સ્વાદ ખૂબ સરસ આવશે। પછી આપણે તેની ઉપર ચીઝને ખમણી દેવાનું છે। તે તમારા સ્વાદ અનુસાર ખમણી શકો છો। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી સુરતની ફેમસ આલુ પૂરી એકદમ તૈયાર થઈ ગઈ છે। જો ફ્રેન્ડ્સ, તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો અને શેર કરો। જો ફ્રેન્ડ્સ, તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।